એક મારી ખાસ વિનંતી છે, ઉત્તરાયણના આગલા દિવસે તમારા ઘરની આજુબાજુ કબૂતરના માળા હોય ત્યાં ઘઉં, જાળ, પાણી અને 1-2 દિવસનું ચણ નાખવું, જેથી કરીને કબૂતરને બહાર ન જવું પડે, જેથી કરીને કબૂતર મરે નહીં અને કબૂતરના બચ્ચા પણ ભૂખ્યા ન રહે. આટલું કરજો વાલા. ન કરો તો કાંઈ નહીં, પણ શેર જરૂર કરજો. તમારા ફોનમાં જેટલા પણ ગ્રુપ હોય તેમાં શેર અવશ્ય કરજો. મોટું પુણ્ય મળશે વાલા, મોટું પુણ્ય પ્રાપ્ત થશે. જય હિન્દ, જય ગરવી ગુજરાત, જય ભારત.